हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारुं स्वागत है। आज आपणे बनावीशुं वटाणाना अथाणानी रेसिपी। तमे बधा ज अथाणा खाधा हशे पण क्यारेय आ अथाणुं नहीं खाधुं होय। बहु ज टेस्टी बने छे अने तेने बनाववुं पण खूब ज सहेलुं छे। तो अत्यारे वटाणा मार्केटमां खूब ज सरस अने सस्ता आवे छे, तो तमे पण आ रीतना बनावीने तेने 1 वर्ष सुधी स्टोर पण करी शकशो। तो चलो खट्टा मीठा स्वाद साथे रेसिपी स्टार्ट करिए। रेसिपी स्टार्ट કર્યા પહેલા જો તમને મારી રેસિપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલાં ટેસ્ટી વટાણાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 1 કપ લીલા વટાણાને ફોલીને તૈયાર કર્યા છે। તો હવે કઢાઈમાં 1 ગ્લાસ પાણી ગરમ મૂકીશું। અથાણું બનાવ્યા પછી પણ વટાણાનો કલર એકદમ લીલો જળવાઈ રહે તે માટે 1 ટીસ્પૂન ખાંડ નાખીશું। ખાંડથી વટાણાનો સ્વાદ પણ સરસ આવશે અને તેનો કલર પણ જળવાઈ રહેશે। ખાંડને પાણીમાં મિક્સ કરી દઈએ। તો પાણી ઉકળી ગયું છે તો તેમાં વટાણા નાખીશું। ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને 2 મિનિટ જેવું ઉકાળીશું, વટાણા પાણીમાં ઉપર આવી જાય ત્યાં સુધી। તો તમે જોઈ શકો છો વટાણા બધા ઉપર આવી ગયા છે, લગભગ 2 મિનિટ જેવું થયું છે। વટાણા હલકા કુકિંગ થયા છે તો તેને ગરમ પાણીમાંથી કાઢી લઈશું। વટાણાને તરત જ ઠંડા પાણીમાં નાખીશું એટલે તેની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જશે અને કલર એકદમ લીલો દેખાશે। આ પાણીમાં મેં આઈસના 4-5 ટુકડા લીધા છે। થોડા સમયમાં વટાણાનું ટેમ્પરેચર ડાઉન થઈ જશે। હવે વટાણાને ઠંડા પાણીમાંથી કાઢી લઈશું અને તેને થોડીવાર તડકામાં સૂકવવાના અથવા કોટનના કપડામાં તેને પંખાની નીચે પણ સૂકવી શકો છો। જ્યાં સુધી તેમાં રહેલ મોઇશ્ચર સુકાઈ ના જાય ત્યાં સુધી સૂકવવાના છે, એટલે અથાણામાં પાણીનો ભાગ ના જાય। તો વટાણા સુકાય છે ત્યાં ફટાફટ આપણે અથાણાનો મસાલો તૈયાર કરી લઈએ। તો 1 ટીસ્પૂન આખા સૂકેલા ધાણા લઈશું, 1 ટીસ્પૂન આખું જીરું, 1 ટીસ્પૂન અજમા, 1 ટીસ્પૂન વરિયાળી, 1 ટીસ્પૂન મેથી, 1 ટીસ્પૂન મરી અને સાથે અથાણામાં તીખાશ લઈ આવવા માટે 4 સૂકેલા લાલ મરચાં લઈશું, 1 ટીસ્પૂન રાઈના કુરિયા। જો તમારી પાસે રાઈના કુરિયા ના હોય તો તમે રાઈ પણ ઉમેરી શકો છો। તો રાઈને બધા મસાલા સાથે શેકી લેવાની। તો આ રાઈના કુરિયાને હું શેકતી નથી, તો આ બધા મસાલાને સ્લો ફ્લેમ ઉપર હલકા શેકી લેશું। મસાલા શેકાશે એટલે તેમાંથી સુગંધ સરસ આવશે અને અથાણાનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે અને સાથે સાથે અથાણું લાંબા સમય સુધી સારું પણ રહે છે। તો હવે મસાલાનો કલર હલકો ચેન્જ થઈ ગયો છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને ઠંડા થવા દઈશું। પછી તેને દરદરા પીસી લેશું। મસાલા સરસ પીસાઈ ગયા છે, આ રીતના દરદરા પીસવાના છે। અડધો કપ તેલ લેશું। અથાણું બનાવવામાં ક્યારેય દાજ્યું તેલ નહીં લેવાનું, તો તેલને ગરમ કરીને તેને હલકું ઠંડુ કરવાનું છે। તો તેલ ગરમ કરીને તેને હલકું ઠંડુ કરી લીધું છે। તો હવે તેલને ફ્લેવરફુલ કરવા માટે તેમાં થોડા મેથીના દાણા નાખીશું, થોડી વરિયાળી નાખીશું અને હવે તેલને બિલકુલ ઠંડુ થવા દેશું। ત્યાં આપણા વટાણા સરસ સુકાઈ ગયા છે। બસ મેં વટાણાને 1 કલાક પંખાની નીચે સૂકવ્યા હતા, તો તમે જોઈ શકો છો વટાણાની ઉપર બિલકુલ પાણીનો ભાગ નથી। જો તમને એવું લાગે કે હજી પાણીનો ભાગ છે તો તેને કપડાથી બરાબર કોરા કરી નાખવા। તો વટાણાને બાઉલમાં લઈ લીધા છે, તેમાં મસાલા ઉમેરીશું। મિત્રો, મેં આ અથાણું બનાવવા માટે
લીલા વટાણા લીધા છે, પણ અત્યારે માર્કેટમાં વટાણા ખૂબ જ સરસ અને સસ્તા મળે છે. તો તમે અથાણું બનાવીને 1 વર્ષ ફ્રીજમાં સ્ટોર કરીને એન્જોય કરી શકો છો. અથાણું ખરાબ નહીં થાય. જો તમારે અથાણું બનાવવું હોય અને વટાણાની સિઝન ના હોય તો તમે ફ્રોઝન વટાણાનું પણ અથાણું બનાવી શકો છો. હવે અથાણામાં મસાલા કરી લઈએ. તો સ્વાદ અનુસાર નિમક. અથાણામાં નિમક તો વધારે હોય જ છે, તો જ અથાણું સારું રહેશે. 1 ટીસ્પૂન કાશ્મીરી મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન હિંગ. હિંગથી અથાણામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે, એટલે હિંગ તો ઉમેરવી જ. ખટાશ માટે 1 ટેબલ સ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. 1 ટેબલ સ્પૂન રાઈના કુરિયા અને સાથે તૈયાર કરેલો અથાણાનો મસાલો ઉમેરીશું. આપણે તેલ ગરમ કર્યું હતું તે ઉમેરી દઈશું અને સારી રીતના મિક્સ કરી દઈએ. હવે આપણા અથાણાને લાંબો સમય સુધી સારું રાખવા માટે તેમાં 1 ટીસ્પૂન વ્હાઈટ વિનેગર ઉમેરીશું અને સારી રીતના મિક્સ કરી લઈએ. જો તમારે વ્હાઈટ વિનેગર ન ઉમેરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, તો પણ તમારું અથાણું 2-3 મહિના ફ્રીજમાં સારું રહેશે. તો અથાણું આપણું તૈયાર થઈ ગયું છે. તો આપણે તેને ઢાંકણ ઢાંકીને 24 કલાક માટે બહાર રહેવા દઈશું, એટલે મસાલા બધા ફૂલી જશે અને અથાણું સરસ રીતના સેટ થઈ જશે. 24 કલાક થઈ ગઈ છે, તો આપણે અથાણાને જોઈ લઈએ. તો તેલ સરસ ઉપર આવી ગયું છે અને મસાલા પણ સરસ ફૂલી ગયા છે. તો તમે જુઓ તો ખરા, આપણા અથાણાનો કલર બહુ જ સરસ લાજવાબ આવ્યો છે અને અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. આ અથાણું એટલું ટેસ્ટી બને છે કે તમે આ અથાણું બનાવશો ને એટલે અઠવાડિયામાં ખલાસ થઈ જશે. તો અત્યારે વટાણા ખૂબ જ સારા અને સસ્તા માર્કેટમાં આવે છે, તો જરૂર એક વખત ટ્રાય કરવા જેવું છે અને સાથે સાથે વર્ષ સુધી ખરાબ પણ નથી થતું. આ અથાણું લાંબા સમય સુધી સારું રહે તે માટે મેં કાચની બરણીમાં અથાણું ભરવાનું પસંદ કર્યું છે. તો આ બરણીને મેં ધોઈને અંદરથી કોટનના કપડાથી કોરી કરીને સાફ કરી લીધી છે. તમારું અથાણું ખરાબ થઈ જતું હોય તો તેને તમે કાચની બરણીમાં અથવા ચિનાઈ માટીની બરણીમાં ભરો અને ભર્યા પહેલાં તેને ધોઈને કોરી કરીને તડકામાં સૂકવીને પછી જ ભરવાનો આગ્રહ રાખવાનો. અથાણાને તેલથી આ રીતના ડૂબડૂબા કરી દેવાનું. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.